કેમ છે મોટા ભાઈ? શું નામ છે તમારું? જબરાભાઈ રબારી. જબરાભાઈ નારાયણભાઈ રબારી. બરોબર. અહીંયા ક્યાં રહો છો તમે? ગાયત્રીમાં રહો. ગાયત્રીમાં? ગાયત્રી સોસાયટીમાં. ઓકે. પરિવારમાં કોણ કોણ છે? પરિવારના કોઈ નહીં, ગામડે. હા, તમારો ફોન આવ્યો હતો અમારી ઉપર તમારે કોઈ મિત્ર દ્વારા કે તમે આવી રીતે હાલતમાં રહો છો, એટલા માટે અમે આવ્યા છીએ તમારી સાથે બેસીને વાતચીત કરીએ. ઓકે, ચાલો આવી જાઓ. આ બાજુ સાઈડમાં તમારો જ ફોન હતો ને? હા, મારો જ ફોન હતો. અંકિતભાઈ માંગરોયા. મારા નામ અંકિતભાઈ માંગરોયા. મેં જ ફોન કર્યો હતો તમારા ફોન માં કે ભાઈ આની મદદ કરો. અમે તો ગ્રુપમાં ગ્રુપમાં ભેગા છે 5-6 જણા કે ભાઈ અંદર આનો માલ આપી નાનો આનો આગળ ધંધો હાલે એવું કરી દે. બરોબર, બધા ફોન કર્યો. ના ના, કાંઈ વાંધો નહીં, ચાલો બેસીને વાતચીત કરીએ એમની સાથે. તો પછી અત્યારે હાલમાં અહીંયા કેવી રીતે સમય પસાર કરો છો? સમય પસાર કોઈ પણ છૂટો છૂટો ધંધો કરવી નાનો મોટો, આપણા ખર્ચા પાણી નીકળે એવા. બરોબર. પછી હોટલમાં રહેવાનું છે, હોટલમાં આરામથી હોવાનું આવું છે. તો પછી હોટલનો મેનેજમેન્ટ કોણ કરે? એ એક થોડો જાજો ભાઈબંધ દોસ્તારો ભરે, થોડા જાજા મારી પાસે ખર્ચા પાણી નીકળે એ થોડા જાજા ભરું, એ રીતે આપણું ગુજારણ હળવું રાખવી એવી રીતે કરવી. અત્યારે કેટલું કમાઈ જાવ છો રોડ ઉપર બેસતું બેસતું? અત્યારે બહુમાં બહુ તો 80-90 રૂપિયા 100 રૂપિયા લઈ ગયું, બહુ થઈ ગયું. બસ એટલામાં પોતાનું એટલામાં પોતાનું ગુજરાન ચાલે. તો પછી તમારા પરિવારમાં અહીંયા એમાં એવું નહોતું? પરિવારમાં ગામડે કાંઈ ધંધો હોય નહીં. આપણે રોજ ઉઠીને ભાઈ આગળ માગવું કે ભાઈ મને 10 રૂપિયા દે, ઢીકડું દે. તો મેં એવો વિચાર કર્યો કે નાની ઉની સિટીમાં જાવી તો આપણો ધંધો થોડો જજો આપણે હાથ ઉપર કમાણી કરવી એવું કાંઈક વિચાર છે. ના, એ તો બહુ સારી વાત છે કે મહેનત કરવા જાણો છો. મહેનત કરવા માટે. અને તમારા પગમાં શું થયું હતું? પોલિયો? હા, પોલિયો. નાનપણમાં 5-6 વર્ષનો હતો પોલિયો થયેલો. બરોબર. તો પછી એ પછીનો સમય કેવો રહ્યો 5 વર્ષ પછી? 5 વર્ષ પછીનું તો આપણે ભણવામાં ને આમાં તેમાં તો હોવી જ તે આપણે એવી રીતે સમય કાઢ્યો. પછી નાનપણથી લઈને અત્યાર સુધી તો મુસીબતો ઘણી બધી આવી. ઘણી ઘણી તકલીફ વેઠી ભાઈ, ઘણી. વાત કરશો તમે કોઈ એવી તકલીફની કે જે લોકો પણ જોવે તો એને સમજાય? એવી વાતમાં તો એવું છે કે આપણી પાસે ધંધા પાણી ન હોય, અમુક માણસો હરતા ફરતા હોય, અમુક ખાતા પીતા હોય, તો આપણી પાસે કોઈ પણ પૈસાની એવી પરિસ્થિતિ ન હોય તો એવી તકલીફ આપણે પડતી હોય ને અમુક. ઘણું દુઃખ થતું હોય છે, ઘણું અંદરથી દુઃખ થતું હોય. એટલે પછી મને એવો પોતાને વિચાર આવ્યો કે 5 રૂપિયા કમાવી આજ કમાઈને આપણે ખાવી પી લેવી ઉઠવી ગ્રુપ હારે ભાઈબંધ દોસ્તો હારે એવો કાંઈ પણ આપણે ધંધો ગોતવી. એમાં અંકિતભાઈ જેવો મિત્ર મળ્યા, એને પછી મને આ તમારી પછી વાત કરી ને આ લગી આ ભાઈ લગી મને પોગાડ્યો. બરોબર. એ ભાઈએ તમારી લગી મને આપણે બેને મિત્ર પણ ભેગા કર્યા. ઘણી દાન એવો વિચાર મને આવે કે કુદરત કે આજ હું દીકરો છું તો રોડ ઉપર સૌથી જે અહીંયા સુરત 400 કિલોમીટર આવ્યો છું તો હોટલમાં હું ને હું જિંદગી કાઢું. કુદરતને એવું કહું તારી ઉપર 1000 ગુના કર્યા હોય ને તો આ ભારત દેશની મલપા દીકરી અપંગનો કોઈ નહીં કરતો. આજ હું માણસ દીકરીઓ છું છતાં મને એટલું દુઃખ પડતું હોય તો દીકરીને કેટલું પડશે? હે, ઘણી બધી એવી બેન દીકરીઓ છે. હા, અમુક દીકરીઓ જોઈએ તે આપણો જીવ બોલતો હોય. આજ કુદરત મારી એક કાંઈ છે ને કાંઈ બેન દીકરીને હું કાંક મદદ કરું એવું અંદરથી મને જાગે હૃદયના ભાવથી. સ્થિતિને હિસાબે કંઈ કરી ના શકતા? સ્થિતિને હિસાબે કંઈ કરી ન શકી. ના ના, ચાલો કાંઈ વાંધો નહીં. આજે અંકિતભાઈ અને શિવાભાઈના તરફથી જે પણ તમારી સુધી પહોંચવાનું મને ભગવાને જે મોકો મળ્યો છે, શું કરવા માગો છો તમે? મતલબ કોઈ પણ આવું થોડું આડાવળ છોકરાના ભાગ છે, ગોળા ટીકડા છે, વેપાર છે, એવું થોડું થોડું ગુજારણ આપણું હાલે એવું કરવા માગુ છું. સેજ આશરા જેવું થઈ જાય તો એક જગ્યાએ થળ થઈ જાય તો ધંધો કરીએ જ ને આપણે. એટલે કેબિન ટાઈપ બનાવવા? હા, કેબિન ટાઈપ બનાવવા. બરોબર. સિંગ ડાળિયા છે, ચોકલેટ છે, વેપાર્યું છે, આવું થોડું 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 નાખીએ. ના ના, બહુ સારી વાત છે અને લોકોનો સાથ અને સહકારથી જ આપણે બિલકુલ તે બાબતે તમને સહકાર કરીશું. થોડોક અમને સમય આપો કેમ કે આજે ને આજે કરવું થોડુંક મુશ્કેલ છે અમારી માટે. અમે 1-2 દિવસની અંદર અમે તમારી માટે કંઈક વ્યવસ્થિત સેટઅપ ઊભું કરી દઈએ અને જેથી તમને એક રોજગારીનું સાધન મળી જાય અને તમારા દિવસો કદાચ ભવિષ્યમાં મહેનત કરવાનું જાણો છો, તમારું ભવિષ્ય પણ સારું થઈ શકે. બને ત્યાં લગી મહેનત ફૂલ કરજો. ના ના, અમારી રોજી રોટી અમને રોટલા મળે. બસ બસ, ભગવાને ભલે તમને જે પણ કદરૂપ સાથે બનાવ્યા છે અને દુનિયાની સાથે લડવાની તમારી અંદર હિંમત છે
પણ હિંમત ક્યારે નહીં હારવાની. ના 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 બરોબર. જે પણ ઉતાર ચડાવ તમે જોવો છો, ભગવાન કરે આવા દિવસો કોઈ બીજાને ના જોવા. હા, એ બીજાને ન મળે. આપને મળી ગયા એ મળી ગયા, બીજાને કોઈને ન મળવા. બિલકુલ. તો બીજું કંઈ આવી ગયો, એટલી મદદ કરો એટલે ઘણો. બસ બસ, હાથ ના જોડવાનો. ના, હાથ નહીં જોડું. બરોબર, ચાલો તો હવે રજા લઈએ. બે દિવસમાં હું પાછો મળું છું તમને. બે દિવસમાં તમારી માટે કંઈક કરીએ છીએ. કોઈ વાત. ઓકે દોસ્તો, અમે લોકો અત્યારે હાલ સુરતમાં છીએ અને એક ભાઈની અમને મુલાકાત થઈ. બંને પગોથી પોતે બોલ્યાગ્રસ્ત છે અને જીવનમાં કંઈક કરવા માગે છે. અત્યારે એકલા અહીંયા હોટલની અંદર રહે છે. રેસ્ટોરન્ટ જ હશે ને નોર્મલી? હા, નોર્મલી જમવાવાળા છે. નોર્મલી જ છે જમવાવાળા ખાલી. બરોબર. પણ જ્યાં દુકાન ટાઈપ જે ચાલતા હોય, દુકાન ટાઈપ, દુકાન ટાઈપ ન હોય આમ, ખાલી જમવાનું ને એવું દુકાન ટાઈપ જ છે ખાલી. તો પછી ત્યાં જ તે સુવાનું? નહીં, ત્યાં હોવાનું, નહીં ત્યાં ખાવાનું. તો એના જમવાનો કેટલો ખર્ચો લાગે? જમવાનો એ લોકો 5-2600 રૂપિયા લોજ લે છે બધાને. આ ભાઈ બંધ દોસ્તરો કાંક નાખે, કાંક હું નાખું, એમ કરીને 2500 રૂપિયા હું આપું છું. એટલે રેવા ઉઠવાનું બધું બધું ભેગું આવી ગયું 2500 રૂપિયા. 2500 રૂપિયા એ લોકો આપણું જાણે છે કે આ પોઝિશન આ માણસની એટલી બધી નથી, એટલે તો વધારે થાય ને. ના ના, સાચી વાત છે. ચાલો કાંઈ વાંધો નહીં, ભગવાન તમને એ સ્થિતિ સાથે વધારે લડવાની હિંમત આપે. બરાબર. આપણે બે દિવસમાં ફરીથી પાછા મળીએ છીએ. ચાલો દોસ્તો, તો થોડા દિવસનો ટાઈમ લાગશે પણ આવનારો સમય બિલકુલ એનો સુધારવાનો પ્રયત્ન કરીએ. આ એપિસોડ પૂરેપૂરો જોજો, તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો. ચાલો બે દિવસમાં મળીએ છીએ. ઓકે, થેન્ક યુ. થેન્ક યુ. રબારી સાહેબનો ફોટો બી સામાન અત્યારમાં નીકળી રહ્યો છે અને બિલ બનાવી છે. ટૂંક જ સમયમાં હમણાં આપણે શોપ પણ આવી જશે એની જગ્યા પર અને ત્યાં જઈને આપણે એને વ્યવસ્થિત દુકાન કરી આપીશું. બિલકુલ બિલકુલ. ચાલો દોસ્તો, હવે આજે સાહેબની ફાઇનલી દુકાનનો સામાન કમ્પ્લીટ થઈ ચૂક્યો છે, આપણે જઈએ. તો ફાઇનલી જબરાભાઈ, તમારી દુકાન અત્યારે આવી ગઈ છે. બરોબર. તો કે મને રોજગાર મળ્યો એવું થઈ ગયું છે. બરોબર. તમને મેં વાત કરી હતી, બે દિવસમાં અમે તમને મળીશું અને કમ્પ્લીટ કરી આપીશું. એ બાબત તમે આ કામ મળ્યા અને મેં હું તમને મળ્યો એ પ્રમાણે કામ કર્યું, તમે મને રોજગાર આપ્યો એ તમારો ખૂબ ખૂબ આભાર. ના ના, બિલકુલ બિલકુલ. અને આજે તમને ખાસ કરીને જે સપોર્ટ કર્યો છે એમાં વસોયા પરિવાર તરફથી આજે તમને દુકાનની પૂરી જવાબદારી એમને તરફથી આજે કરી આપી છે. બરોબર. તો થોડોક સમય આપો અમને, હમણાં કલાકની અંદર તમારી દુકાન કમ્પ્લીટ થઈ જશે. ઓકે, ત્યાં સુધી તમે શાંતિથી બેસો. ચાલો મળીએ. નરેશભાઈ, થઈ ગઈ દુકાન રેડી? અર્ચનબેન મગનભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે નિરાતરની સહાય લોકો માટે એટલી હેલ્પ કરી રહ્યા છે અને હવે દુકાન તૈયાર થઈ ગઈ છે અને ભાઈ પણ આવી જશે, આપણે ઉદઘાટન કરાવીશું. બિલકુલ બિલકુલ. તો ફાઇનલી આજે જબરભાઈ માટે એક સરસ મજાનું સેટઅપ આપણે કરી આપ્યું છે અને આજે જેમને ખાસ કરીને સપોર્ટ કર્યો છે એવા કંચનબેન મગનભાઈ વસોયા અને એમના પૂરા પરિવાર તરફથી મારે માટે રોજગારી આપી બેને, એ બહુ સરસ કામ કર્યું છે. આજ મને રોજગારી મળવા મળશે કાલથી થોડો, અને સ્થાનિક અવળો અવળો હું બારે રોડ ઉપર આમ તેમ ધંધા કરતો એની કરતાં મને અહીંયા સારું લાગશે અને બેનનો ધન્યવાદ મને એટલો મારી મદદ કરી. ના ના, બિલકુલ. આજે મગનભાઈ અને કંચનબેન અને પૂરા પરિવાર તરફથી, વસોયા પરિવાર તરફથી આજે તમારી જેમ બીજા અન્ય લોકોને પણ મદદ કરી શકે એમ એટલે સપોર્ટ કર્યો છે. ના ના, ખૂબ સારું કર્યું એને. મારા આત્મામાં બહુ ખુશી થઈ કે આજ મને રોજગાર મળતું થઈ ગયું. 5 રૂપિયા મારે ખર્ચા પાણી નીકળે એવું મદદ કરી બેને, ભાઈએ, એના પરિવારે સૌએ બહુ સારું કામ કર્યું. બરોબર. નહીં, મદદ મેં એવું બે ચાર વ્યક્તિ પાસે માંગેલી પણ કોઈ વ્યક્તિ મને
આવું કામ કરી બતાવ્યું નહોતું. કોઈ મને એવું કે આ 15 દિવસમાં થઈ જાય, 10 દિવસમાં થઈ જાય, તો કોઈ શક્યતા ગઈ નહોતી. અને આ બેનને ટૂંક સમયમાં ભાઈ તમને કીધું અને બેને મને ટૂંક સમયમાં મદદ કરી, એનો ખૂબ ખૂબ આભાર. બસ બસ, અને આ તમારી કોઈ મદદ નથી, આ તમને એક સપોર્ટ છે, સહકારરૂપ બન્યા છીએ અમે. અમે તમારા પગ ઉપર ઊભા થાઓ એ માટે તમને એક આ સપોર્ટ છે, બરોબર. આ કોઈ મદદ નથી, તમે જીવનમાં આગળ વધવા માંગો છો એટલા માટે તમને એક સહકારરૂપ બન્યા છીએ. તમે તમારા જીવનમાં ખૂબ આગળ વધો એવી ભગવાન અમે પ્રાર્થના કરશું, બરોબર. અને ભગવાન એના જાજુ દે સપોર્ટ કર્યો હોય અને બિલકુલ બિલકુલ મારી રોજી રોટીમાં એટલો સપોર્ટ કર્યો હોય અને ભગવાન જાજુ દે. ના ના, ચોક્કસ. અને બસ જ્યાં પણ તકલીફ પડે ને અમને વાત કરજો, અમે તમારી સાથે રહીશું, ઓકે. અને ચાલો તો હવે રજા લઈએ. આજ મારી જેવા જે માણસો આવી રીતે હશે એનો હું તમને ચિંધીશ કે આ લગી પોગો તમારી મદદ મારી જેમ કરી છે એમ તમારી મદદ. તો ચાલો દોસ્તો, તો હવે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. આજે જબરભાઈ માટે જે આપણે સપોર્ટ કર્યો છે, ભગવાન કરે આવી જ રીતે આપણે દરેક લોકોને આપણે આ કેબિનનું જે આપણે સહારારૂપ બનીએ છીએ, આખા ગુજરાતની અંદર આપણું ગ્રુપ એટલું બધું આગળ વધે, તમારો સપોર્ટ એટલો બધો મળે કે આપણે દરેક લોકો જે નિસહાય છે, જેમને મહેનત કરવી છે, જેને મહેનત કરવી છે એને આપણે સહકારરૂપ બનાવી શકીએ. તો ચાલો દોસ્તો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત. ચાલો સર, મળીએ છીએ. જય શ્રી કૃષ્ણ.